The food now enters into the small intestine after from the stomach. Small intestine is 6.5 meters long. It is longer than the large intestine. નામ small intestine છે પણ large intestine કરતા એ વધારે મોટી છે. 6.5 સેન્ટીમીટર્સ એની સાઇઝ છે અને હર્બીવોર્સ માં તો બહુ જ લાંબુ હોય અને એ લોકો એક જ એવા એનિમલ્સ છે જે સેલ્યુલોઝ ડાયજેસ્ટ કરી શકે છે. સેલ્યુલોઝ ઇઝ અ સબસ્ટન્સ જે બીજા કોઈ ઓર્ગેનિઝમ્સ ડાયજેસ્ટ કરી શકતું નથી, ખાલી હર્બીવોરસ એનિમલ્સ જ ડાયજેસ્ટ કરી શકે છે. સ્મોલ ઇન્ટેસ્ટાઇન સિક્રેટ કરે છે ઇન્ટેસ્ટિનલ જ્યુસ અને ઇન્ટેસ્ટિનલ જ્યુસ ને કન્ટેન એમાં that is the juice which it is secreting અને એની અંદર સ્મોલ ઇન્ટેસ્ટાઇન ની અંદર નાના નાના બહુ હેર લાઇક સ્ટ્રક્ચર હોય છે જેને કહેવાય છે વિલાય અને આ વિલાય છે ને એને ફિંગર લાઇક પ્રોજેક્શન્સ કહે છે, એકદમ ઝીણા ઝીણા હોય છે અને ઈ ફૂડ ને એબ્ઝોર્બ કરી અને જે પણ બધા ન્યુટ્રિયન્ટ્સ હોય ઈ ફૂડ માંથી એબ્ઝોર્બ થઈ જાય અને પછી એને બ્લડ માં મોકલી દે છે. પણ ઇન્ટેસ્ટાઇન ની અંદર જ્યારે ફૂડ એન્ટર થાય છે તો પેન્ક્રિયાસ અને લીવર આ બે જે એક્સેસરી ઓર્ગન્સ છે, જે હેલ્પિંગ ઓર્ગન્સ છે, એનો રોલ હવે આપણને ખબર પડશે કે એ શું કરે છે. અત્યાર સુધી we didn't know the role of these organs. હવે આ બે જે ઓર્ગન્સ છે એ પોતાના જ્યુસીસ ઇન્ટેસ્ટાઇન માં નાખે છે અને ઈ કયા જ્યુસ સેક્રેટ કરે છે તો કે પેન્ક્રિયાટિક જ્યુસ સેક્રેટ કરે છે અને એની અંદર 3 એન્ઝાઇમ્સ છે ઈ જ્યુસ ની અંદર. એકનું નામ છે ટ્રિપ્સિન, બીજાનું નામ છે લિપેઝ and the name of the third enzyme is amylase. So 3 enzymes are present in pancreatic juice. This juice is poured into the small intestine and the digestion takes place in small intestine. Okay, what is the digestion process in the small intestine taking place? The trypsin which is there, which is the enzyme, is digesting the proteins into the most simplest form and that is amino acids. આથી અહીંયા digestion complete થઈ જાય છે. શેનું digestion complete થઈ જાય છે? પ્રોટીન્સ નું, કારણ કે simplest form of protein is amino acids. એટલે પ્રોટીન્સ નું digestion small intestine માં complete થઈ ગયું. પછી lipase. This is an enzyme which is helping in digestion of fats. અને fats નું simplest form છે fatty acids અને glycerol. આ પણ સ્મોલ ઇન્ટેસ્ટાઇન માં કમ્પ્લીટ થઈ જાય છે એનું ડાયજેશન. અને લાસ્ટલી એમાઇલેઝ જે સલાઇવરી ગ્લેન્ડ માં હતું આપણને ખબર છે, બરોબર છે, એનું થોડુંક ડાયજેશન થઈ ગયું હતું કાર્બોહાઈડ્રેટ નું, બાકીનું ડાયજેશન સ્મોલ ઇન્ટેસ્ટાઇન માં કમ્પ્લીટ થાય છે અને ઈ કાર્બોહાઈડ્રેટ ને સિમ્પલેસ્ટ ફોર્મ માં ડાયજેસ્ટ કરે છે અને કાર્બોહાઈડ્રેટ નું સિમ્પલેસ્ટ ફોર્મ છે ગ્લુકોઝ. એટલે અહીંયા the digestion is getting completed પણ સાથે સાથે લીવર પણ પોતાનો જ્યુસ સ્મોલ ઇન્ટેસ્ટાઇન માં નાખે છે અને લીવર જે જ્યુસ સેક્રેટ કરે છે એનું નામ છે બાઇલ. અને બાઇલ નું શું ફંક્શન છે? ઇટ મેક્સ ધ મીડિયમ અલ્કલાઇન. જેમ હાઇડ્રોક્લોરિક એસિડ સ્ટમક માં એનો શું ફંક્શન હતું? ઈ મીડિયમ ને એસિડિક બનાવતું હતું. એવી રીતે બાઇલ છે એ મીડિયમ ને અલ્કલાઇન બનાવે છે અને it is also helping in digestion of the fats. But all this digestion takes place where? તો કે ઈ સ્મોલ ઇન્ટેસ્ટાઇન માં, કારણ કે આ લોકો પોતાના જ્યુસીસ સ્મોલ ઇન્ટેસ્ટાઇન માં નાખે છે એટલે આ બધું ડાયજેશન સ્મોલ ઇન્ટેસ્ટાઇન માં કમ્પ્લીટ થઈ જાય છે. ફૂડ વિલ એબ્ઝોર્બ all the nutrients અને પછી એ બ્લડ માં દરેક સેલ માં પહોંચી જાય છે અને જેટલું પણ અનડાઇજેસ્ટેડ ફૂડ બાકી રહી જાય છે that is sent into the large intestine. એટલે લાર્જ ઇન્ટેસ્ટાઇન ની અંદર શું હોય તો કે અનડાઇજેસ્ટેડ ફૂડ, પણ જેટલું પણ પાણી જે સાથે મિક્સ હોય એ બધું રીએબ્ઝોર્બ થઈ જાય બધું પાણી અને પછી જે સોલિડ વેસ્ટ વધે છે એ બહાર ફેંકાઈ જાય છે રેક્ટમ માં જઈ અને પછી એનસ થ્રુ બહાર ફેંકાઈ જાય છે. You know that every morning we have to clear our bowels and we throw the solid waste out. So the undigested food will all be thrown out of the body because that is the waste of the body. And this is how the whole process of digestion completes in the small intestine. And with that we come to the end of
nutrition in human beings, or you may say digestion in human beings. I hope you have understood the whole process.